નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10ના અંગ્રેજી વિષયમાં એક એવા ટૉપિક વિશે ચર્ચા કરીશું કે જેના વિશે તમે ધોરણ 9માં શીખી ગયેલા છો, અને ટૉપિક છે ચેન્જ ધ ટેક્સ્ટ. ચેન્જ ધ ટેક્સ્ટ એટલે આપેલા પેરેગ્રાફનું માગ્યા પ્રમાણે ફેરફાર કરવા. તમને કોઈક પેરેગ્રાફ આપવામાં આવ્યો હશે અને પછી કહેવામાં આવે કે ભાઈ આ પેરેગ્રાફને તમારે આ રીતે રૂપાંતર કરવાનું છે, જેમ કે જેમાં અલગ અલગ પ્રકારના ફેરફાર હોય છે. ફેરફાર નંબર 1, ચેન્જ ધ જેન્ડર. જેન્ડર બદલવું એટલે કે જાતિ બદલવી. નંબર 2, ચેન્જ ધ નંબર, એટલે કે એક વચન અને બહુવચન વચન બદલો. ત્યારબાદ ચેન્જ ધ પ્રોનાઉન, સર્વનામમાં ફેરફાર કરવો. ચેન્જ ધ ટેન્સ, કાળમાં ફેરફાર કરવો. અને લાસ્ટ છે સૌથી ઇમ્પોર્ટન્ટ, ચેન્જ ધ વોઇસ. આ પાંચમાંથી કોઈ પણ બે બાબત વિશે તમને પરીક્ષામાં પૂછવામાં આવે છે અને પ્રત્યેકના 2 માર્ક્સ, એટલે કે ચેન્જ ધ ટેક્સ્ટ એ ટોટલ 4 માર્ક્સનો ટોપિક પરીક્ષામાં હોય છે, જેમાં આજે સૌ પ્રથમ આપણે ચેન્જ ધ જેન્ડર વિશે સમજીએ. જેન્ડર એટલે જાતિ. ગુજરાતીમાં આપણે કહીએ છીએ પુલ્લિંગ, સ્ત્રીલિંગ, એ જ વસ્તુ અહીંયા છે. તમારે આપેલા પેરેગ્રાફનું જેન્ડરમાં રૂપાંતર કરવાનું હોય તો સૌ પ્રથમ આપણે સમજીએ કે જેન્ડરના પ્રકાર કેટલા. જેન્ડરના 4 પ્રકાર હોય છે. એક છે મસ્ક્યુલન જેન્ડર. મસ્ક્યુલન જેન્ડર એટલે પુલ્લિંગ, પુરુષવાચક નામ. અ નાઉન વિચ ડેનોટ્સ અ મેલ પર્સન ઓર એન એનિમલ ઇઝ નોન એઝ મસ્ક્યુલન જેન્ડર. પુરુષવાચક નામ દર્શાવતું હોય તે પ્રકારના વ્યક્તિ કે પ્રાણી. એક્ઝામ્પલ તરીકે બોય, બ્રધર, ફાધર, હસબન્ડ, હોર્સ, ડોગ, ડ્રોન. બીજા પણ આપણે એક્ઝામ્પલ વિચારી શકીએ છીએ, અંકલ, ગ્રેન્ડફાધર, કઝિન બ્રધર, એક્સેટ્રા. મસ્ક્યુલન જેન્ડરનું તમારે રૂપાંતર ફેમિનન જેન્ડરમાં કરવાનું થાય. ફેમિનન જેન્ડર એટલે સ્ત્રીલિંગ, એટલે કે એ પ્રકારના વ્યક્તિ કે પ્રાણી કે જે સ્ત્રીલિંગ દર્શાવે છે, સ્ત્રીવાચક દર્શાવે છે, જેમ કે ગર્લ, સિસ્ટર, બ્રધર, સોરી, મધર, વાઇફ, મેર, બીચ, બી, એ સિવાય આંટ, ગ્રેન્ડ મધર, એક્સેટ્રા. પેપરમાં તમારે મસ્ક્યુલિનનું ફેમિનિન જેન્ડરમાં અને ફેમિનિનનું મસ્ક્યુલિન જેન્ડરમાં રૂપાંતર કરવાનું હોય છે. પણ આ સિવાય એક ત્રીજા જેન્ડરની ચર્ચા કરી લઈએ, જે છે કોમન જેન્ડર. કોમન જેન્ડર એટલે એ પ્રકારનું વ્યક્તિની વાત કે જેને આપણે પુરુષવાચક અને સ્ત્રીવાચક બંનેમાં લઈ શકીએ, જેમ કે અ ડ્રાઈવર. બોય પણ ડ્રાઈવર હોઈ શકે, ગર્લ પણ ડ્રાઈવર હોઈ શકે. અ સિંગર, લતા મંગેશકર એ પણ સારા સિંગર છે, અને કુમાર સાનુ એ પણ સારા સિંગર છે. કઝિન, બ્રધર કઝિન, કઝિન સિસ્ટર. ચાઇલ્ડ, તો એ બોય અને ગર્લ બંને માટે પણ ચાઇલ્ડ વાપરી શકાય છે, એટલે કે એ ટાઈપના એક નાઉન્સ કે જે બોય અને ગર્લ બંનેમાં હોય, જેમ કે ટીચર છે, પ્રિન્સિપાલ છે, ફ્રેન્ડ છે, એટલે એને કહેવાય સામાન્ય જાતિ. ત્યારબાદ ન્યુટર જેન્ડર. ન્યુટર જેન્ડર એટલે કે અ નાઉન વિચ ડેનોટ્સ નાઇધર અ મેલ નોર અ ફિમેલ પર્સન. જે પુરુષ પણ ન હોય અને સ્ત્રી પણ ન હોય
એટલે કે સામાન્ય રીતે આપણે એને નિર્જીવ વસ્તુઓ કહી શકીએ છીએ, તેને આપણે નાન્યતર જાતિમાં છે તેવું કહી શકીએ. જેમ કે બુક, પેન, પેન્સિલ, ટેબલ, લેમ્પ, હાઉસ, રેડિયો, આલ્બમ, કાર અને કેમેરા. હવે વાત કરીએ કે પરીક્ષામાં તમારે જેન્ડર ચેન્જ કરવાનું કહ્યું હોય તો તમારે રૂપાંતર કઈ રીતે કરવા. તો સૌપ્રથમ મસ્ક્યુલન જેન્ડરનું ફેમિનિન જેન્ડર કેવી રીતના કરવું, તો અહીંયા ઉદાહરણ છે સન, તો સનનું થશે ડોટર. ને વ્યૂ એટલે કે ભત્રીજો, એનું થશે નિસ એટલે કે ભત્રીજી. એ જ રીતે બીજા ઘણા બધા ઉદાહરણ નીચે આપેલા છે, જેમ કે કિંગ, ક્વીન, એક્ટર, એક્ટ્રેસ, એમ્પરરનું એમ્પ્રેસ, સરનું મેડમ, માસ્ટરનું મિસ્ટ્રેસ, લાયનનું લાયનેસ, ટાઈગરનું ટાઈગ્રેસ, વેઇટરનું વેઇટ્રેસ, ડ્રોનનું બી, બોયનું ગર્લ, બ્રધરનું સિસ્ટર, હસબન્ડનું વાઇફ. એ સિવાય બીજા એક્ઝામ્પલ્સ, ફાધરનું મધર, અંકલનું આંટ, જેન્ટલમેન તો તેનું થાય લેડી, હીરો, ફેવરેટ હીરો તમારો યાદ કરો અને સામે હિરોઈન, પ્રિન્સ, પ્રિન્સેસ, ઓથર એટલે લેખક, ઓથરેસ એટલે લેખિકા, પીકોક, મોર, પીહન, ઢેલ, પોઈટ અને એનું થાય પોઈટેસ, ગ્રાન્ડફાધર, ગ્રાન્ડમધર. આપણને ખ્યાલ જ છે કે આપણે પુરુષવાચક સર્વનામ તરીકે હી યુઝ કરીએ છીએ, તો હીનું રૂપાંતર થાય શીમાં, હિમ કે હિસનું થાય હર, હિમસેલ્ફનું થાય હરસેલ્ફ, ડોગનું બીચ અને મેનનું વુમન. આ રીતે તમારે ફેરફાર કરવાનો હોય છે. ફરીથી એકવાર બધા જ ચેન્જીસ વાંચી લો, પછી આપણે એક્ઝામ્પલ તરફ વધીએ આગળ. ચલો એક્ઝામ્પલ જોઈ લઈએ. તમને એક પેરેગ્રાફ આપેલો છે, ધીસ ઇઝ માય બ્રધર, દેટ ઇઝ હિઝ સન, હી ઇઝ માય નેવ્યુ, બટ દેટ ગર્લ ઇઝ માય ડોટર. હવે તમને કહેવામાં આવ્યું હોય કે ચેન્જ ધ જેન્ડર, તો યાદ કરો કે આનો ફેરફાર કઈ રીતે થાય. પહેલાં વિચારો કે ચેન્જીસ ક્યાં ક્યાં કરવાનો છે. તો એક બ્રધરમાં ચેન્જીસ થશે, હિઝ સર્વનામ છે એમાં પણ ફેરફાર થાય, ત્યારબાદ સન છે એમાં પણ ફેરફાર થાય, હી, નેવ્યુ, ગર્લ અને ડોટરમાં ફેરફાર થાય. તો જો ફેરફાર કર્યા પછી પેરેગ્રાફ કઈ રીતે બને. ધીસ ઇઝ માય સિસ્ટર, બ્રધરનું થયું સિસ્ટર, દેટ ઇઝ હિઝ સન, તો અહીંયા થશે હર ડોટર. હી ઇઝ માય નેવ્યુ, તો અહીંયા થશે શી ઇઝ માય નિસ, બટ દેટ ગર્લ, તો દેટ ગર્લનું થશે દેટ બોય ઇઝ માય સન. તો આ જે તમારે ફેરફાર કરવાનો થાય. ચલો એક બીજો પેરેગ્રાફ છે, તમે જાતે ચેક કરી લો. માય આંટ વિલ કમ ટુ વિઝિટ અસ, શી વિલ કમ વિથ હર સન, He is a nice boy. My brother also likes to play with him. આનો ફેરફાર, My aunt ની જગ્યાએ my uncle will come to visit us as it is થશે. She will come ની જગ્યાએ થશે, અહીં uncle છે એટલે uncle માટે થાય He will come with his daughter. She is a nice daughter. My sister also likes to play with her. તો આ જ રીતે
ચેન્જ ધ જેન્ડરમાં તમારે ફેરફાર કરવાનો હોય છે. હવે પછીની માહિતી આપી દેવામાં આવશે. આગળથી તમને એક પીડીએફ ફાઇલ આપવામાં આવશે. પીડીએફ ફાઇલમાં ચેન્જ ધ જેન્ડરના થોડાક ઉદાહરણ હશે અને થોડીક એક્સરસાઇઝ પણ હશે. તમારે એક્સરસાઇઝ લખવાની રહેશે. નમસ્કાર.